નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે। અત્યારે મિત્રો ડબલ સિઝન ચાલી રહી છે, એટલે કે તમે સવારે લગભગ 6-7 વાગ્યાની આજુબાજુ તમે બહાર ક્યાંક જશો વોક કરવા માટે કે બહાર, તો તમને ઠંડી ઠંડી હવાનો અહેસાસ થશે। બપોરે 1-2 વાગશે તો થોડો ગરમીનો અહેસાસ થશે અને સાંજે પાછું ટેમ્પરેચર મિત્રો ડાઉન થવા લાગે છે, એટલે કે થોડું ઠંડુ વાતાવરણ થઈ જાય છે। આ બદલાતી સિઝનમાં અને ખાસ કરીને નવરાત્રીનો પહેલાનો જે આ જે સમયગાળો છે ભાદરવાની અંદર ઘણા બધા લોકોને ઘણી બધી બીમારીઓ થતી હોય છે। કોઈને તાવ આવે છે, કોઈને શરદી ખાંસી થઈ જતી હોય છે, નાકમાંથી પાણી પડવું, માથામાં દુખાવો, માઇગ્રેનની તકલીફ થઈ જતી, ઘણા બધી સમસ્યાઓ મિત્રો થતી હોય છે। એમાંથી જ એક સમસ્યા છે મિત્રો ઉધરસ, કે બદલાતી સિઝનમાં ઘણા લોકોને ગળામાં કફ જામી જાય, છાતીમાં કફ જામી જાય અને જેના કારણે મિત્રો અવારનવાર ઉધરસ આવતી હોય છે। અને ઘણા તો મિત્રો એટલી બધી ઉધરસ આવે અને ખાસ કરીને આપણે રાત્રે જ્યારે સૂઈ જઈએ ત્યારે ઉધરસ આવે તો પોતે તો મિત્રો આપણને તો ડિસ્ટર્બન્સ થાય, પરંતુ સાથે ઘરમાં આપણા ઉગેલા ઘરના જે મેમ્બર્સ હોય એમને પણ મિત્રો ખલેલ પહોંચે છે। તો મિત્રો આજના વિડીયોમાં એક જોરદાર તમારા માટે એક હોમમેડ સિરપ મિત્રો લઈને આવ્યો છું, એટલે કે માર્કેટમાં મળતી ભલભલી સિરપો કરતા એકદમ ઇફેક્ટિવ અને એકદમ સરળ ઉપાય તમારા માટે મિત્રો લઈને આવ્યો છું। એટલે કે તમારે ફક્ત આ એક ફ્રૂટનું તમારે સેવન તો મિત્રો કરો જ છો, સાથે સાથે તમે ફ્રૂટનું સેવન કરીને આના જે છોતરા તમે આપણે ફેંકી દઈએ છીએ, પરંતુ એ છોતરા આપણે ફેંકવાના નથી, એ છોતરાનો આપણે પાવડર બનાવી દેવાનો છે। એટલે કે મિત્રો આજે આપણે પાવડર બનાવીને એક વસ્તુ સાથે મિક્સ કરીને એને આપણે પીવાની છે। હવે કઈ રીતે આપણે પાવડર બનાવવાનો છે અને શેના સાથે આપણે મિક્સ કરવાનો છે એ સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી। એ પહેલા જો આપણી ચેનલ પર નવા હો તો આવા જ હેલ્થના વિડીયો જોવા આપણી ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી લેજો। તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ। તો એ ફ્રૂટનું નામ છે મિત્રો દાડમ, જે તમે મિત્રો જોઈ શકો છો। હવે આ દાડમને આપણે ફોલીને ખાઈએ છીએ, દાડમના જે દાણા, તેનાથી ઘણા લોકોને મિત્રો જે લોકોને હિમોગ્લોબિનની ઉણપ હોય, તો હિમોગ્લોબિન જેનું ડાઉન હોય તો થોડા દિવસ જો સેવન કરે તો હિમોગ્લોબિન એનું બૂસ્ટ થઈ જાય છે। ત્યારબાદ મિત્રો આની અંદર મિત્રો એનર્જીનો ભંડાર છે, એટલે કે જે લોકો મોર્નિંગમાં સવારના નાસ્તામાં જો અનાર એટલે કે દાડમનું સેવન કરે તો ઘણા લોકો મિત્રો થાકી જતા હોય, થોડું ઘણું પણ કંઈ કાર્ય કરે થાકી જાય, 6-7 વાગે ઉઠ્યા હોય અને 9-10 વાગે તો બત્તી આપણી ગુલ થઈ ગઈ હોય, એટલે કોઈ કામ કરવામાં મજા જ ના આવે, તો તમે સવારના નાસ્તામાં આનું સેવન કરજો તો તમારો એનર્જીનો ભંડાર છે, એટલે મિત્રો તમારા બોડીમાં એનર્જી સારી એવી તમને મળી રહેશે અને કામ કરવામાં પણ ખૂબ મજા આવશે। હવે એ જે મેં તમને દાડમ બતાવ્યું, એ દાડમ તો આપણે ખાઈ લઈએ છીએ, એના ઘણા બધા ફાયદાઓ છે આપણા, એની અંદર કેલ્શિયમ પણ ભરપૂર માત્રામાં રહેલું છે, હિમોગ્લોબિન પણ મિત્રો બૂસ્ટ કરે છે, પણ એના જે ઉપરના છોતરા એટલે આપણે કટ કરીને ઉપરની જે છાલ છે આપણે જનરલી ફેંકી દેતા હોઈએ છીએ, એ છાલને આપણે તમારે મિત્રો શું કરવાનું છે, એક બાઉલમાં લેવાની અને નાના નાના તમારા પીસ કરીને તમારે તમારા રૂમમાં તડકામાં પાછું નહીં રાખવાનું, તમારા ઘરના કોઈ એવા ખૂણામાં તમારે નાના નાના પીસ કરીને તમારે એને સૂકવવા માટે મૂકી દેવાની, એટલે 1 થી 2 દિવસ જેટલો મિત્રો સમય લાગશે, એટલે કે તમારી જે છાલ છે એ સુકાઈ જશે। ત્યારબાદ મિત્રો મિક્સર ગ્રાઇન્ડની તમારે જાડી નાની લેવાની, હવે તેની અંદર આ દાડમની જે ઉપરની જે છાલ છે જે સુકાઈ ગઈ છે એને ગ્રાઇન્ડ કરીને એનો તમારે પાવડર બનાવી દેવાનો, એટલે આ તમારો પાવડર મિત્રો રેડી થઈ ગયો દાડમનો। હવે ત્યારબાદ તમારે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, આપણે દેશી સિરપ કઈ રીતે બનાવવાનું, મેં વિડીયોની સ્ટાર્ટિંગમાં કીધું હતું કે આ જે સિરપ હું તમને બતાવવાનો છું દેશી સિરપ, એના આગળ મિત્રો માર્કેટની સિરપ પણ ફેલ છે। હવે એ સિરપ બનાવવા માટે દાડમનો સૌ પ્રથમ તમે પાવડર બનાવી દીધો, હવે અડધી ચમચી તમારે આ જે પાવડર બનાવ્યો છે દાડમની છાલનો, એ અડધી ચમચી તમારે પાવડર લેવાનો છે। ચપટી ભર ટર્મરિક એટલે કે 1/4 ટેબલ સ્પૂન એટલે કે 1 ચમચીનો ચોથો ભાગ જેટલી ટર્મરિક એટલે કે હળદર લેવાની છે, અને અડધી ચમચી દેશી મધ લેવાનો છે। જી હા મિત્રો, માર્કેટમાં અલગ અલગ કેમિકલ વાળા મધ આવે છે, પરંતુ તમારે દેશી મધનો જ પ્રયોગ કરવાનો છે, આ બાબતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો। પાવડર તમારે અડધી ચમચી લીધો, તેમાં 1/4 ટેબલ સ્પૂન એટલે કે 1 ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે હળદર એડ કરવાની છે, અને અડધી ચમચી દેશી મધ તમારે આ ત્રણેય વસ્તુ નાના બાઉલની અંદર લઈને બરોબર હલાઈને પ્રોપર તમારે મિક્સ કરી દેવાનું। આ તમારી સિરપ મિત્રો રેડી થઈ ગયા। હવે આ સિરપનું સેવન તમારે આ એક ટાઈમનું થયું મિત્રો, આવું તમારે દિવસમાં 2 વખત કરવાનું છે, એટલે કે સવારે પણ કરવાનું છે, સવારે જો તમારો સમય ના મળતો હોય, સવારે જો તમારો શેડ્યુલ ટાઈટ હોય તો બપોરે પણ જમ્યા બાદ આ સિરપનું તમે સેવન કરી શકો છો। એટલે ગમે તે રીતે તમારે દિવસમાં 2 વખત આ સિરપનું તમારે સેવન કરવાનું છે। 2 વખતના સેવનથી એટલે કે એક દિવસમાં જો તમે 2 વખત આ પીવો છો ને સાહેબ, તો તમારા માર્કેટમાંથી કોઈ દવાઈ નહીં લાવવી પડે, ભલભલી એન્ટીબાયોટિક દવાઓ પણ મિત્રો આના આગળ ફેલ છે। અને જે લોકોને બદલાતી સિઝનમાં વારે વારે બોડીમાં કફ જામી ગયો હોય, ગળામાં કફ જામી ગયો હોય, ખરાશ ગળામાં આવતી હોય અને જે લોકોને ઉધરસ થતી હોય
એને તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોવા મળશે અને ગમે તેવી ઉધરસ હશે એ માત્ર 1 થી 2 દિવસમાં ગાયબ થઈ જશે અને ઘણા અંશે તમને રાહત જોવા મળશે. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો અને જો તમને મહેનત પસંદ આવી હોય આ વિડીયો માટેની તો લાઈક કરી દેજો અને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. થેન્ક યુ મિત્રો. જય હિન્દ. હેવ અ નાઇસ ડે.